ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આ છે મારા ગામનો રસ્તો. આ કૂતરું જાય છે, પેલું પાછળ તમને મારું ગામ દેખાય. મસ્ત નજારો, ડાંગર. આ છે અમારું ખેતર. આ લચકોને પાજરો કર્યો છે ગાય ભેંસો માટે. એમાં અમે 3 દિવસ પહેલાં પાણી વાળ્યું હતું. આજે ઉગી ગયેલું છે. ત્યાં પેલું લીલું દેખાય ત્યાં સુધી આખું ખેતર છે. પાઇપલાઇન હજી કરેલી છે, પાણી વાળું થશે ત્યારે. આ ખેતર પણ અમારું છે. આ પણ પાણી વાળે છે, પણ હજુ ઘાસ ઉગ્યું નહીં બરાબર. હમણાં થોડા ટાઈમમાં ઉગી જશે એ પણ. અને આ બાજુમાં અમારે ઘરની બાજુમાં જે ઘર છે એમનું ખેતર અહીંયા આગળ છે. આખો મારા ખેતરના આજુબાજુનો નજારો. આ પાછળ બી આપણું ખેતર છે ને આ ઘાસવાળું લચકન બાજુ કરેલું છે. તો અમારા ખેતરની પાસે એક કૂવો પણ છે. બહુ જૂનો કૂવો છે અને હમણાં પાણી ભરાયેલું છે. તો આપણે જ્યારે એક કૂવો જોવા છે, મેં તમને કૂવો બતાવું પાછળ. ચાલો. ફાઇનલી કૂવા પર આવી ગયા. કૂવો બતાવી દો પાછળ. અરે કૂવો, કૂવાની અંદર પાણી બતાવતો પાણી તમને દેખાતું હોય. એનો પાછળનો કેમેરા પણ તમને બતાવો કૂવાનો નજારો. આ
કૂવો જે છે એ મારી દાદીના જે પપ્પા હતા ને એ જીતા હતા ને ત્યાંનો કૂવો છે. હમણાં તો દાદીના પપ્પા તો નથી, દાદી તો છે પણ એ દાદી થોડા બીમાર જેવા રહે છે, એટલે એમના પપ્પા હતા ને ત્યાંનો કૂવો છે. એટલે બહુ જૂનો કૂવો છે. મારા પપ્પા નાના હતા ને એના બહુ પહેલાંનો કૂવો છે એ. આ કૂવો હમણાં પાણી ફૂલ ભરાયેલું છે પણ થોડા ટાઈમમાં સુકાઈ જશે પાછું. એ ઉનાળામાં તો પૂરો કૂવો ખાલી થઈ જાય. અહીંયા પર ડાંગર કરેલી છે એટલે ડાંગર કાપી નાખી દેજો તમે. અને પેલી બાજુ ત્યાં જે પેલું મોટું ઝાડ દેખાય ને ત્યાં ગાડી પક્ષીઓનો અવાજ આવે છે. જો ધ્યાનથી સાંભળો. હમણાંમાં જે ઝાડ ઉપર હિંચકો બાંધવાનો હોય ને તમને બતાવું. સાડીનો નાના છોકરાને રમાડવા માટે બાંધેલો હોય તે આ હિંચકો સાડીનો બનેલો છે. જો પેલું લાકડું છે એ નીચે ને ઉપર આ બાંધેલો છે. આ આંબાનું ઝાડ છે ને એના પર બાંધેલો છે. આ હિંચકો જે ગામડામાં રહેતા ને એમને ખબર છે. આ હિંચકો બાંધીને હિંચકો ખાવાની મજા બહુ આવે. નાના છોકરાઓ બી હિંચકો ખાઈને આપણા જેવા મોટા બી હિંચકો ખાઈ શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં. આજનો બ્લોગ હું અહીંયા સમાપ્ત કરું છું. બાય બાય.